હરે કૃષ્ણ. તો આજનો ત્રીજો અધ્યાય આપણે શીખવા જઈ રહ્યા છીએ શ્રી શ્રી રાધા ગોવિંદજીની કૃપાથી કર્મ યોગ. હવે અહીંયા આપણે જોઈશું કે અર્જુનજીને કેવા કર્મની ભગવાન આજ્ઞા આપે છે. તો ત્રીજા અધ્યાયનું પહેલું શ્લોક. અર્જુન ઉવાચ જાયસી ચેત કર્મણસ્તે મન્તા બુદ્ધિ જનાર્દન તત્કિમ કર્મણિ ઘોરે મામ નિયોજયસી કેશવ. અર્જુને કહ્યું, હે જનાર્દન, હે કેશવ. હવે અહીંયા જનાર્દન અને કેશવ એમ કહીને અર્જુનજી બોલાવી રહ્યા છે ભગવાનને. તો જનાર્દનનો અર્થ શું થાય છે? કેશવ અને જનાર્દન આ બંનેનો અર્થ તમે મને જણાવો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કેશવ એટલે કેશવ નામથી શું કામ બોલાવે છે અને જનાર્દન નામથી શું કામ જનાર્દન બોલાવે એટલે જે સર્વનું કલ્યાણ કરે છે એ જનાર્દન કહેવાય છે. ઓકે. સર્વનું ઈચ્છિત ને સારું કલ્યાણ કરવા વાળા અચ્છા, જનતાનું. જી માતાજી, ખૂબ સરસ. કેશવ શું કામ કેશવ બોલાવે છે? હરે કૃષ્ણ. ઓકે. તો જનાર્દન એટલે કે જનનું જે આર્દન કરે છે એટલે કે પાલન કરે છે એવા જનનું પાલન કરનારા સંપૂર્ણ જે જનતા છે એ બધાનું બધા જે માત્રનું જે પાલન કરે છે એ જનાર્દન છે. તો અહીંયા અર્જુનજી જનાર્દન કહીને બોલાવે છે. શું કામ? તો તમે તો જનના આર્દન કરનારા છો, જનનું જનતાનું તમે પાલન કરનારા છો, કલ્યાણ કરનારા છો અને તમે મને યુદ્ધ માટે પ્રેરી રહ્યા છો. એટલે અર્જુનજી અહીંયા જનાર્દન આ શબ્દ વાપરે છે. પછી કેશવ. તો કેશી દૈત્યને ભગવાને માર્યું હતું એટલે કેશવ નામથી અહીંયા બોલાવી રહ્યા છે અર્જુનજી. તો કેશવ જે કેશી જે દૈત્ય હતું ને એ ઘોડાના સ્વરૂપમાં આવ્યું હતું. એના સાથે જયારે યુદ્ધ કરે છે કૃષ્ણ ત્યારે એમને હરાવી દે છે. તો અહીંયા અર્જુનજી કહે છે કે તમે જેવી રીતે કેશી દૈત્યને હરાવ્યું હતું ને તો એવી રીતે મારા મનમાં જે શંકાઓના જે કન્ફ્યુઝનના જે ઘોડાઓ દોડી રહ્યા છે એને પણ તમે પરાસ્ત કરો. તો હે જનાર્દન, હે કેશવ, જો તમે બુદ્ધિને સકામ કર્મ કરતા શ્રેષ્ઠ માનતા હો તો પછી તમે મને આ ઘોર યુદ્ધ કરવા શા માટે પ્રેરી રહ્યા છો? તો અહીંયા અર્જુનજી પૂછી રહ્યા છે કારણ કે કાલના અધ્યાયમાં આપણે જોયું કે ઘણું બધું નોલેજ ભગવાને આપી દીધું હતું પણ શોર્ટમાં જ આપ્યું હતું કે કર્મયોગ વિશે પણ કીધું હતું, પછી બુદ્ધિ યોગની પણ વાત થઈ હતી, જ્ઞાન યોગની પણ. તો અર્જુનજી છે કે એ પકડી લે છે, કહે છે કે તમે કહો છો કે બુદ્ધિ સકામ કર્મ કરતા શ્રેષ્ઠ છે તો પછી તમે શું કામ મને આ યુદ્ધ કરવા માટે પ્રેરી રહ્યા છો? આ યુદ્ધમાં તો કેટલા જણની હત્યા થવાની છે. અર્જુનજીની દૂરદ્રષ્ટિ ખૂબ જ હતી. તો એ જોઈ શકે છે કે કેટલા જણ, કરોડો લોકો, 68 કરોડ લોકોની અહીંયા મૃત્યુ થવાની હતી આ યુદ્ધમાં. અર્જુનજી એ જોઈ શકે છે. તો એટલે એમને કરુણા થાય છે. તો એ પૂછી રહ્યા છે અહીંયા કન્ફ્યુઝનની કારણે. તો અર્જુનજીની મૂંઝવણ છે કે ત્યાગ કરવાનું શ્રેષ્ઠ કહેવાય અથવા તો કર્મ કરવાનું. એ કન્ફ્યુઝ થઈ રહ્યા છે. વ્યામિશ્રેણેવ વાક્યેન બુદ્ધિમ મોહયસીવ મે તદ એકમ વદ નિશ્ચિત્ય યેન શ્રેયો માપનુયામ. તો અહીંયા ફરીથી શ્રેયની વાત કરી રહ્યા છે અર્જુનજી. કાલે આપણે જોયું હતું ને શ્રેય એટલે શું અને પ્રેય એટલે શું? હરે કૃષ્ણ. થોડીક વાર પહેલા પણ જી. અને પ્રેય એટલે શોર્ટ ટર્મ બેનિફિશિયલ અને શ્રેય એટલે જે આપણી માટે લોંગ ટર્મ બેનિફિશિયલ હોય. તો અર્જુનજી પૂછી રહ્યા છે કે આપના દ્વિઅર્થી ઉપદેશોથી મારી મતિ મૂંઝાઈ ગઈ છે કે હવે ઘડીકમાં તમે એમ કહો છો કે બુદ્ધિ યોગની વાત અહીંયા અર્જુનજી પકડી લે છે કે એ તો કર્મ કરતા પણ શ્રેષ્ઠ છે એમ તમે કહી રહ્યા છો. તો તમે મને તદ એકમ વદો કે એક જ વાત તમે મને કહો કે મારા માટે શું કરવું જોઈએ મને. એથી કૃપા કરીને મને નિશ્ચયપૂર્વક જણાવો કે આમાંથી મારે માટે સૌથી હિતાવહ શું છે. તો આપણે પણ અર્જુનજી પાસેથી શીખવું જોઈએ કે જ્યારે પણ આપણે મંદિરમાં જઈએ છીએ, ભગવાન આગળ 7મા અધ્યાયમાં કહે છે કે કોણ ભગવાનના શરણે જાય છે. તો કંઈ પણ આપણને જોઈતું હોય તો ભગવાનની શરણે જવાનું એ યોગ્ય કહેવાય. પણ જ્યારે પણ આપણે ભગવાન પાસે જઈએ છીએ તો આપણને કૃષ્ણની યોજના પર પૂરેપૂરો ભરોસો હોવો જોઈએ, વિશ્વાસ હોવો જોઈએ અને આપણે પણ ભગવાન પાસેથી શ્રેય માંગવું જોઈએ જેવી રીતે અર્જુન મહારાજ વારંવાર માગે છે. જે આપણી માટે લોંગ ટર્મ બેનિફિશિયલ હોય છે એ આપણે માંગવું જોઈએ. કર્મેન્દ્રિયાણિ સંયમ્ય ય આસ્તે મનસા સ્મરન ઇન્દ્રિયાર્થાન વિમૂઢાત્મા મિથ્યાચાર સ ઉચ્યતે. હવે ભગવાન કહી રહ્યા છે
જે મનુષ્ય કર્મેન્દ્રિયોને કાબુમાં રાખે છે પરંતુ મનમાં ઇન્દ્રિયોના વિષયનું ચિંતન કરે છે તે નિસંદેહ પોતાની છેતરે છે અને તે ઢોંગી કહેવાય છે. તો મિથ્યાચાર ભગવાન અહીંયા કહી રહ્યા છે કે એ કેવા છે તો પ્રિટેન્ડર છે, ઢોંગી છે. હવે આ એક પિક્ચર તમારી સમક્ષ છે, એમાં તમે જોઈ શકો છો કે સંન્યાસીના વેશમાં એક બાબાને તમે જોઈ શકો છો. તો એમને ઘણી બધી વસ્તુઓ એવી ધારણ કરેલી છે જે એમને ન શોભે. કઈ કઈ વસ્તુઓ છે આવી? હરે કૃષ્ણ. સિગારેટ પીએ છે. જી. બીજું? હરે કૃષ્ણ. તમે મોબાઈલ બધા નો અનમ્યુટ કરીને શેર કરી શકો છો. મોબાઈલ જી. તો એવા આભૂષણો જો મોટા મોટા કડા પહેરેલા છે અને સિગરેટ પીવી રહ્યા છે, મોબાઈલ યુઝ કરી રહ્યા છે. હવે આજના યુગના પ્રમાણે મોબાઈલ યુઝ કરે છે તો એમાં કઈ ખોટું નથી, પણ એ શું કામ માટે યુઝ કરી રહ્યા છે એ વધારે ઇમ્પોર્ટન્ટ છે. જેવી રીતે કે આપણી પાસે પણ મોબાઈલ છે. હવે તમે બધા તમે બધા મોબાઈલને કેવી રીતે યુઝ કરી રહ્યા છે તો કૃષ્ણ માટેનું જે જ્ઞાન છે એ લેવા માટે આપણે બધા યુઝ કરી રહ્યા છે. તો એમાં કઈ ખોટું નથી. તો અહીંયા ભગવાન કહી રહ્યા છે કે ઘણા લોકો એવા હોય છે જે કર્મેન્દ્રિયોને કાબુમાં રાખે અને ઇન્દ્રિયોને નથી રાખી શકતા. તો હવે અહીંયા આ અધ્યાયમાં અને આગળ પણ આપણે જોઈશું કે ગીતા ઘણા બધા યોગનો ભગવાન વર્ણન કરે છે કે અષ્ટાંગ યોગ જે કલયુગમાં પોસિબલ નથી એનું પણ ભગવાન ડિટેલમાં બધું સમજાવે છે. ભક્તિ યોગ આપે છે, કેટલા બધા અલગ અલગ જ્ઞાન યોગ આપે છે, કર્મયોગ આપે છે. પછી એમાંથી ભગવાન જણાવે છે ડિટેલમાં જો સ્ટડી કરીએ 18 અધ્યાય સુધી આપણે બની રહીએ તો આપણને ખબર પડે કે એટલા બધા યોગ આપીને ભગવાનને પોતાને કયો યોગ પ્રિય છે એ પણ ભગવાન વર્ણન કરે છે. તો ભગવાન કહી રહ્યા છે કે જેટલા પણ યોગ છે તો એની પહેલી જે પહેલો જ ક્વોલિફિકેશન જે જોઈએ એની માટે કે ક્વોલિફિકેશન શું છે તો ઇન્દ્રિયોને કાબુમાં રાખવું જોઈએ. કોઈ પણ યોગમાં આપણને આગળ જો વધવું હોય તો પહેલી જ વસ્તુ જે આપણી પાસે હોવું જોઈએ, જે આપણે કરવું જોઈએ એ છે કે ઇન્દ્રિયોને કાબુમાં રાખવું. તો ભગવાન કહી રહ્યા છે કે જો તું વાત કરે છે કે જો ત્યાગ કરવું મારી માટે શ્રેષ્ઠ છે અથવા કર્મ કરવું એટલે કે યુદ્ધ કરવું, તો હવે તું કર્મનો ત્યાગ કરીશ અને તું જો ત્યાગ કરીને સંન્યાસ લઈ લઈશ તો પછી એ તારી માટે સારું નથી. અર્જુનજીને એમ થાય છે કે આ બધું મૂકીને હું જંગલમાં જઈને ભગવદ્ ગીતાનું જ્ઞાન લઉં. ભગવદ્ ગીતાના વિષયમાં આપણને પણ એમ થઈ શકે ને કે આપણે બધું ત્યાગ કરીએ અને ત્યાં જઈને ભગવદ્ ગીતાની પુસ્તક લઈને બેસી જઈએ એ વધારે સારું છે કર્મ કરવા કરતા. પણ ભગવાન અહીંયા ના પાડી દે છે. ઘણા બધા લોકોને એમ થાય કે ઇસ્કોનથી જોડાઈએ છીએ અથવા તો ગીતાનું જ્ઞાન લઈએ છીએ તો એનો અર્થ શું છે કે સંન્યાસ લેવાનું છે? તો એવું જરાય નથી. ભગવાન પોતે પણ સંન્યાસ લેવા માટે ના પાડી છે. અર્જુનજીને નિયત કર્મ કરવા માટે ક્યારે પણ ભગવાન ના નિયત કર્મ પ્રત્યે અનાસક્ત થવા માટે ક્યારે પણ ભગવાન મના કરે છે કે નિયત કર્મ જે છે આપણા એ તો આપણને કરવા જ છે. નેક્સ્ટ સ્લાઇડ પ્રભુજી. પરંતુ જો કોઈ નિષ્ઠાવાન મનુષ્ય કર્મેન્દ્રિયોને મન દ્વારા નિયંત્રિત કરવાનો પ્રયત્ન કરે છે અને અનાસક્ત થઈને કર્મયોગ એટલે કે કૃષ્ણ ભાવનામય કર્મનો આરંભ કરે છે તો તે ઘણો ચડિયાતો છે. કે ભગવાન કહી રહ્યા છે કે ઇન્દ્રિયોને કાબુમાં રાખવું વધારે ઇમ્પોર્ટન્ટ છે કે કર્મેન્દ્રિયને નહીં પણ આપણી જે ઇન્દ્રિય છે એટલે કે પોતાને આપણે ખુશ કરવા માટે જે કંઈ પણ કરી રહ્યા છીએ એ આપણે ન કરવું જોઈએ. આપણે કૃષ્ણને ખુશ કરવા માટે જે કંઈ પણ આપણે એક્ટિવિટીઝ છે એના સેન્ટરમાં કૃષ્ણ હોવા જોઈએ. તો એવી રીતે કર્મ કરવું જોઈએ. તો ભગવાન અહીંયા કહી રહ્યા છે કે એ જે કૃષ્ણ ભાવનામય કર્મ એટલે કે ભગવાનને અર્પણ કરીને જે પણ આપણા નિયત કર્મ છે એ આપણે કરવાના જ છે. કે આપણે માતાજીઓ છે તો આપણે જે રસોઈ કરવાનું છે અથવા તો ઘરની સફાઈ છે એ બધું આપણે કરવાનું છે. અને પ્રભુજીઓ છે એ બધા જે એમનું કાર્ય છે જોબ કરે અથવા જે પણ વ્યવસાય છે એ જરૂરથી કરવાનું જ છે. પણ જે કંઈ કરી છે ને એના સેન્ટરમાં કૃષ્ણને લાવવું જોઈએ. કે જેવી રીતે પ્રભુજીઓ કોઈ પણ અર્થાર્જન માટે કામ કરે છે તો એમના સેન્ટરમાં કૃષ્ણ એવી રીતે હોઈ શકે કે એમાંથી જે પણ એમને આર્થિક લાભ થાય છે તો એક હિસ્સો એ ભગવાનના માટે કે ભગવાનના મંદિરમાં અથવા તો જ્યાં પણ આપણે પણ જોઈ શકીએ કે આપણા રાધા કૃષ્ણના જે ટેમ્પલ છે એના થ્રુ જે કંઈ પણ ક્લાસીસ ચાલી રહ્યા છે એના માટે પણ ખર્ચો થાય છે અથવા તો મંદિર નિર્માણ માટે 17મા અધ્યાયમાં આપણે ડિટેલમાં જોઈશું તો કઈ જગ્યાએ આપણે દાન કરવું જોઈએ. તો એવું કરીએ તો કૃષ્ણ ભાવનાયુક્ત કર્મ થયું. અને માતાજીઓ છે આપણે રસોઈ બનાવીએ તો એ ભગવાનને જો ભોગ ધરાવીએ સેન્ટરમાં ભગવાનને રાખીએ આવી રીતે તો એ કૃષ્ણ ભાવનાયુક્ત કર્મ થયું. હવે અહીંયા બાજુમાં એક પિક્ચર છે એમાં તમે શું જોઈ શકો છો? હરે કૃષ્ણ. જગન્નાથ ભગવાન.
જગન્નાથ ભગવાન. જી જગન્નાથ ભગવાન છે. જસ્ટ અ મોમેન્ટ. જી જગન્નાથજી ભગવાન છે. તો જ્યારે પણ રથયાત્રાની શરૂઆત થઈ હતી આ જગન્નાથપુરીમાં, કે જ્યારે જગન્નાથજી પોતે બહાર આવે છે, રથયાત્રા નીકળવાની શરૂઆત થાય છે, ત્યારે જે રુદ્ર પ્રતાપ નામના રાજા છે, એ ત્યાંના રાજા હોય છે. તો એ શું કરતા હતા કે જ્યારે પણ એ રથયાત્રાની શરૂઆત થાય ત્યારે પોતે ઝાડુ લઈને જ્યાંથી પણ એ યાત્રા શરૂ થવાની હતી, આખા રસ્તામાં જ્યાં પણ એ જવાની છે યાત્રા, એ આખા રસ્તાને પોતે ક્લીન કરતા. તો આવી રીતના રાજા કર્મ કરતા. તો ભગવાન કહી રહ્યા છે ને જે કે કર્મને ક્યારે પણ ત્યાગવું નથી, પણ કૃષ્ણ માટે જો કર્મ કરીએ, કૃષ્ણની પ્રસન્નતા માટે કર્મ કરીએ, તો એ વધારે શ્રેષ્ઠ છે. એટલા માટે આ એક્ઝામ્પલ આપણે અહીંયા લઈ રહ્યા છીએ. તો આવી રીતે જો આપણે પણ કર્મ કરીએ, હવે આ જે પ્રથા ત્યારથી શરૂ થયેલી છે, તો હમણાં સુધી પણ આ પ્રથા ચાલુ છે. એમના જે પણ વંશજો છે ને રાજાના, એ હમણાં પણ કરે છે, પણ એક ઔપચારિકતાની તરીકે કરે છે કે ઝાડુ, એમનું સોનાનું ઝાડુ હોય છે, જ્યારે રથયાત્રા નીકળે ત્યારે એ બાજુમાંથી થોડો થોડો જગ્યા ક્લીન કરે, પણ એ એક ઔપચારિકતાના રીતે કરે છે. જ્યારે એ રાજા પોતે કરતા ને ત્યારે એ આખો રસ્તો ક્લીન કરતા હતા. તો ભગવાન કહી રહ્યા છે કે આવી રીતે કર્મ કરવાનું છે. તમે એક આત્મા છો તે જાણીને તમારી ફરજ કરો, એટલે કે ક્ષત્રિય છે અર્જુનજી. તો જેવી રીતે અહીંયા જે પદ્મપત્ર છે એનું એક્ઝામ્પલ આપેલું છે કે કમળનું જે પત્ર હોય છે એ કેવું હોય છે કે કાદવમાં એ રહે છે, પણ એને એના ઉપર એક પણ પાણીનો ડ્રોપ પણ રહી શકતો નથી, કારણ કે વેક્સની કોટિંગ હોય છે ને એ પત્રની ઉપર. તો એવી રીતે આપણે કર્મ તો કરવું છે, પણ એના પ્રત્યે આસક્તિ, એનાથી જે ફળ મળવાનું છે એના પ્રત્યે આપણે આસક્તિ રાખવાની નથી. તે તો તારું નિયત કર્તવ્ય કર્મ કર, કારણ કે કર્મ નહીં કરવા કરતા કર્મ કરવું વધુ સારું છે. કામ કર્યા વિના મનુષ્ય પોતાનો દેહનો નિર્માણ પણ કરી શકતો નથી. તો ભગવાન અહીંયા જણાવે છે કે કર્તવ્ય તો કરવાનું જ છે, જે નિયત કર્મ આપણું છે એ કરવાનું જ છે, કારણ કે દેહનો નિર્વાહ કરવા માટે પણ કાંઈ ને કાંઈ કર્તવ્ય તો કરવું જ પડશે ને. જો તું બધું છોડીને તું સંન્યાસ લઈને ચાલ્યો જશે, તો ત્યાં શું કરશે તું? ત્યાં પણ તારા દેહના નિર્વાહ માટે કોઈ સંન્યાસ લઈ લે, ધારો કે કોઈ ઘરથી કંટાળીને કહે કે છોડો ઘર બાર ચલો હરિદ્વાર, એવી રીતે અને પોતે નીકળી જાય અને સંન્યાસ લઈ લે. પણ ઘણી વખત આપણે જોઈ શકીએ કે એવા ઘણા દાખલા છે કે સંન્યાસ લઈ લે, પણ જે ઇન્દ્રિયોનું પહેલા પણ વાત કરી હતી પહેલાના શ્લોકમાં ભગવાને, કે ઇન્દ્રિયોનું નિગ્રહ ન હોય તો બેસે ત્યાં સંન્યાસ લઈ, વનમાં બેસે, ત્યાં આશ્રમમાં હોય, પણ સતત ઘરનું જે એમને ધ્યાન આવે કરે કે એના કરતા તો ત્યાં સારું હતું. આવી રીતે તો સંન્યાસ ક્યારે લેવું જોઈએ? ભગવાન આગળના જે અધ્યાય આવશે એમાં ડિટેલમાં બતાવશે આપણને કે પહેલું જ ગુણ છે અભયમ. તો અભયમ નામનું જયારે ગુણ આપણામાં ડેવલપ થઈ જાય છે ત્યારે સંન્યાસ લેવું જોઈએ. તો ભગવાન કહે છે કે જો સંન્યાસ પણ લઈ લઈએ, બધું છોડીને જઈએ, તો પણ દેહના નિર્વાહ માટે ભિક્ષાટન તો કરવું જ પડશે ને, એ પણ એક કર્મ છે. તો કર્મ કર્યા વિના તો આપણે એક સેકન્ડ પણ રહી શકતા નથી, અને નિયત કર્મ કરવાનું છે. ભગવાન હંમેશા અર્જુનજીને એ જ શીખડાવે છે. તો અહીંયા એક બાજુમાં પિક્ચર છે જે ભક્તિ વિનોદ ઠાકુર, તો એમની ઘટના આપણે અહીંયા લઈએ છીએ, કારણ કે કર્મયોગ સાથે આ મેચ થઈ રહી છે. તો ભક્તિ વિનોદ ઠાકુર કોણ હતા? તો આપણા જે શ્રીલા પ્રભુપાદજી છે એમના જે ગુરુ હતા ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ, એમના પિતાજી છે ભક્તિ વિનોદ ઠાકુર. તો એ એટલા મહાન ભક્ત હતા કે એમના જે પણ આપણા જે આચાર્ય છે ને એમાંથી એક ગુરુ પરંપરા આપણે જોઈ હતી ને કે ગુરુ પરંપરામાં ગુરુ હોવા જોઈએ, એવા હોવા જોઈએ. તો આપણા ગુરુ પરંપરામાં એ આવે છે. જે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ છે એમના પિતા છે ભક્તિ વિનોદ ઠાકુર, પણ પોતે પોતાના પુત્રને પોતે દીક્ષા આપી નહોતી. તો એમને ગૌર કિશોરદાસ બાબાજીએ દીક્ષા આપી હતી. તો ગૌર કિશોરદાસ બાબાજીના ગુરુ છે ભક્તિ વિનોદ ઠાકુર. તો એવી રીતે પરંપરામાં એ આપણા આવે છે. તો એટલા મહાન ભક્ત હતા એ ભગવાનના. અને બ્રિટિશ સમયની વાત છે કે જ્યારે આપણી ઉપર બ્રિટિશ રૂલ કરતા હતા, એ સમયમાં કેવું હતું કે બેરિસ્ટરની પદવી એટલે કે ખૂબ મોટી ગણાતી હતી. તો એ પોતે મેજિસ્ટ્રેટ હતા, જજ હતા, એ પોસ્ટ એમની પાસે હતી. પણ કર્મ કરવામાં કેવા હતા? ભક્તિમાં તો આપણને ખબર જ છે, કારણ કે આપણા ગુરુ શિષ્ય પરંપરામાં આવે છે, તો ભક્તિમાં કેટલા આગળ હતા. પણ કર્મ કરવામાં પણ એ એટલા એમના કર્મ કરે, તો એટલી સારી રીતે કર્મ કરે કે પછી અમુક સમય પાછળ ને જે કામ કરવા માટે અંગ્રેજોને અથવા બીજા કોઈ લોકોને ઘણા બધા દિવસો લાગી જાય, એ એક જ દિવસમાં એમનું કામ થઈ જાય છે. તો અંગ્રેજોને પણ ખબર હતી કે કેટલી દક્ષતાપૂર્વક પોતાનું કર્તવ્ય કરે છે. પછી એક સમય પાછળ એમને એવું થાય છે ભક્તિ વિનોદ ઠાકુરને કે હવે મને કામ છોડી દેવું છે ને હવે મારું જે બાકીનું જીવન છે
એ હું માયાપુરમાં જઈને, જ્યાં ચૈતન્ય મહાપ્રભુજીનું જન્મસ્થળ છે, ત્યાં જઈને હું મારો બાકીનો જીવન છે એ વિતાવીશ. તો એ કામ છોડીને ત્યાં જવા માટે નીકળી જાય છે. તો અંગ્રેજોના જે લીડર હોય છે એ અંગ્રેજોને મોકલે છે એમને બોલાવવા માટે, કારણ કે એમને ખબર હતું ને કે કેટલી સારી રીતે કામ કરતા હતા. તો એમની વગર કામ ખૂબ લેન્ધી ચાલતું હતું. તો એ એમને મોકલે છે અંગ્રેજોને કે જાઓ અને એમને બોલાવી લાવો. પણ ભક્તિવિનોદ ઠાકુર ના પાડી દે છે કે ના, હવે મને મારું બાકીનો જીવન ભક્તિ માટે ગાળવો છે. તો અંગ્રેજો શું કરે છે કે એમના માટે માયાપુરથી જ્યાં એ રહેતા હતા, જે એમનું ઘર હતું, ત્યાંથી લઈને ઓફિસ સુધી એમના માટે સ્પેશિયલ ટ્રેક, રેલવેના ટ્રેક એમની માટે બધો ટ્રેક બંધાવે છે. અને એના ઉપર 4 બોગીની એક સ્પેશિયલ ટ્રેન ખાલી ભક્તિવિનોદ ઠાકુરજી માટે, કે ઘરથી ઓફિસ જઈ શકે એટલા માટે એમના માટે બનાવડાવે છે. તો એવા એ કર્મયોગી હતા, કે કર્મ કરવામાં એવા એ દક્ષ હતા, એટલા એક્સપર્ટ હતા કે અંગ્રેજો એમની માટે એવા આ એકમાત્ર જ છે કે જેમની માટે અંગ્રેજોએ સ્પેશિયલી ટ્રેન બનાવડાવી હતી. તો કર્મયોગ સાથે આપણે જોઈ શકીએ કે કેટલી સારી રીતે એ કર્મ કરતા હતા. તો સાથે સાથે ભક્તિ પણ હતી એમની. હવે શરૂઆતમાં મેં આજે જે ભજન ગાયું હતું ને, જય રાધા માધવ, તો એ એમના દ્વારા જ રચિત છે. તો એવા મહાન જે ભક્ત છે, તો એમને જોઈને આપણને ખબર પડી કે કર્મયોગ કેવી રીતે કરી શકાય. આપણે જે કર્મ કરીએ છીએ એ તો આપણે કરવાનું જ છે, પણ એ બધું આપણે કૃષ્ણને સેન્ટરમાં રાખીને અને ફળ પ્રત્યે અનાસક્ત થઈને કરવાનું છે. હવે અહીંયા છે ટાઈપ્સ ઓફ કર્મ, એટલે કે કર્મના પ્રકારો આપણે જોવાના છીએ. તો પહેલું છે વિકર્મ. વિકર્મ એટલે કે ભગવાનના નિયમોનો ભંગ કરીને, જે કંઈ પણ ભગવાને આદેશ આપ્યો છે એના વિરુદ્ધ, શાસ્ત્રોના વિરુદ્ધ, અને ઈઝી ભાષામાં આપણે કહીએ તો ખરાબ કર્મ જે કોઈ પણ કરે એ છે વિકર્મ. પછી છે કર્મ. કર્મ એટલે કે ભૌતિક પ્લેટફોર્મ પર સારું કામ, જે સારી પ્રતિક્રિયા આપે છે, કે આપણે કહીએ કે સારું કામ જે કોઈ કરે છે, કોઈના કલ્યાણ માટે કરે છે, તો એ બધું ગણવામાં આવે કર્મમાં. પછી છે નિષ્કામ કર્મ. તો નિષ્કામ કર્મ કેવું હોય કે નિસ્વાર્થ કે ઈચ્છાહીન ક્રિયાના ફળ સાથે જોડાયેલો નથી. કે કર્મ તો કરે છે, સારું કર્મ તો કરે છે, પણ એના ફળ સાથે જોડાયેલું નથી. અને એને કોઈ ફળની આકાંક્ષા નથી કે એના બદલામાં મારી સાથે આવું થવું જોઈએ અથવા એ મને જોઈએ, આવું એને કોઈ ઈચ્છા હોતી નથી. આવું છે નિષ્કામ કર્મ. પછી છે અકર્મ. તો અકર્મમાં શું આવે તો ભક્તિ પ્રવૃત્તિ, જેના માટે કોઈ પ્રતિક્રિયા નથી, એટલે કે બલિદાન. કૃષ્ણ માટે જે કંઈ પણ કરીએ છીએ ને એ આવે છે અકર્મમાં. તો ભક્તિમાં જે કર્મ હોય આપણા, એટલે કે જે આપણે કરીએ છીએ ને, હમણાં જે મેં વાત કરી હતી કે એના સેન્ટરમાં કૃષ્ણને લઈ આવવું. આપણે ગૃહિણી છીએ તો આપણે ભોજન બનાવીએ, કૃષ્ણને પહેલા અર્પણ કરવાનું. પછી ઘરની જયારે આપણે સફાઈ કરીએ ત્યારે આપણે વિચારવાનું કે આ ઘર તો જે છે કૃષ્ણનું ઘર છે, તો એને કેમ આપણે ગંદુ રાખી શકીએ. આવી રીતે કર્મ કરીએ. પછી કોઈ વિદ્યાર્થી છે તો વિદ્યાર્થી નું કામ છે કે શિક્ષણ લેવું, તો એ એવું વિચારીને શિક્ષણ લઈ શકે કે આ જે હું શિક્ષણ લઈ રહ્યો છું, પછી એનાથી જે કંઈ પણ ભવિષ્યમાં હું બનવાનો છું, એનાથી મને જે કંઈ પણ મળશે તો હું કૃષ્ણના પ્રચાર માટે કામ કરીશ. આવી રીતે વિચારીને પોતાનું કર્મ કરીએ તો એ બધું ગણાય અકર્મ. કે હવે એનાથી આપણને ખબર પડે કે જ્યારે ઘણા બધા એવા લોકો હોય છે કે જે ગરીબોને ખવડાવે, ભોજન આપે, આવી રીતે સારા કર્મ, માને કે માનવ સેવા એ માધવ સેવા છે, પણ આવું જરાય નથી. માનવ સેવા, આવા બધા ખોટા સ્લોગન આજકાલ ખૂબ પ્રચલિત થઈ ગયા છે. તો માનવ સેવા એ માધવ સેવા નથી. ઘણા બધાને એમ થાય કે ગરીબોને અમે જમાડીએ તો એ જ છે, એ જ પૂજા થઈ ગઈ અમારી, પણ એવું હોતું નથી. અને જ્યારે પણ કોઈ એમને ખવડાવે ને આવું એકવાર પણ મનમાં વિચાર આવી ગયું કે આજે એને જરૂર છે તો મેં એની હેલ્પ કરી છે, પણ કાલે મને જરૂર પડશે ત્યારે મને પણ કોઈ હેલ્પ કરે તો કેટલું સારું, આવું એક વખત માટે પણ જો વિચાર આપણા મનમાં આવી ગયું તો એની સાથે જ આપણે જે છે પુનર્જન્મ આપણું બાંધી લીધું, નક્કી કરી લીધું. તો આપણે જે કર્મ છે, અકર્મ કેવી રીતે કરવું જોઈએ, તો આપણે વિચારવું જોઈએ કે મારી પાસે બીજા કરતા થોડું વધારે છે, કૃષ્ણની કૃપાથી છે, તો એટલે હું કૃષ્ણની કૃપાથી એ આપી શકું છું. તો કૃષ્ણને અર્પણ કરીને કોઈ પણ કર્મ એવી રીતે આપણે કરવાનું છે કે કૃષ્ણને અર્પણ કરીને. તો એ બધું આપણું થાય અકર્મ. કારણ કે જ્યાં સુધી આપણું અકાઉન્ટ ઝીરો નથી થતું ને ત્યાં સુધી જન્મ મૃત્યુથી આપણે છૂટી શકતા નથી. પાપ અને પુણ્ય બંનેનું ખાતું જ્યાં સુધી ઝીરો નથી થઈ જતું ત્યાં સુધી આપણે આ જન્મ મૃત્યુના ચક્રમાં જ રહેવાના છીએ. હવે આપણે જોઈશું કર્મનો કાયદો. આપણે કેવી રીતે કર્મ કરીએ અને આપણે કેવી રીતે એનું વર્તન કરીએ છીએ, રિએક્ટ કરીએ છીએ કોઈ પણ કામ સાથે, એ બધું આપણો જે કર્મ છે એ કર્મ આપણે બાંધીએ છીએ. એના માટે એક આપણે ઉદાહરણ લઈએ છીએ. ઘણા લોકોને એમ થાય
કે સારા લોકો સાથે જ કેવી રીતે ખરાબ વસ્તુ થાય છે. હું તો કેટલો સારો વિચારતી હતી, કેટલો સારો હું કરવાનું ઈચ્છું છું, પણ મારી સાથે જ કેવી રીતે ખરાબ થાય છે. આવું આપણને વિચાર થાય ને ઘણી વાર. તો એના માટે એક એક્ઝામ્પલ અહીંયા પ્રભુપાદજી આપે છે કે બાંબુ રૂટ જે હોય છે તો એ કેવું છે, જ્યારે આપણે બીજો કોઈ છોડ લગાવીએ તો એની બાજુમાં જો બાંબુનો લગાવેલું હોય તો આપણે જોઈએ તો થોડાક દિવસોમાં આપણને લાગે કે જે બીજો છોડ હતો એ કેટલી જલ્દી જલ્દી ગ્રો કરી રહ્યું છે. બીજ વાવ્યું ત્યારથી થોડોક ગ્રો કર્યું, પછી ફટાફટ કેવું ગ્રો કરે છે. અને બાંબુને જોઈએ તો આમ આપણને થાય કે અરે આ તો કઈ ગ્રો જ નથી થઈ રહ્યું, એવું ને એવું જ છે. આ તો બહાર પણ કઈ, કારણ કે આપણને જમીન ઉપર કઈ દેખાતું નથી ને, એટલે આપણને એમ થાય કે એ ગ્રો જ નથી કરી રહ્યું, ઉગી જ નથી રહ્યું. પણ હકીકતમાં શું હોય છે, એના જે રૂટ્સ છે ને એ અંદર ખૂબ ડીપ જાય છે અને પોતાનું જે બેઝ છે એ પક્કો બનાવે છે. તો એ પ્રોસિજર ચાલતી હોય છે, પણ જમીનના અંદર હોય છે એટલે આપણે જોઈ શકતા નથી. તો આપણને તો એમ જ થાય કે બાંબુ ટ્રી કેવી રીતે ગ્રો નથી કરી રહ્યું, પણ અંદર એના રૂટ છે એ આપણને ખબર નથી પડતી. તો સેમ વે કર્મનું હોય છે. પછી જ્યારે અમુક સમય વીતી જાય છે ત્યારે એ બાંબુનો જે ટ્રી છે એ જ્યારે ગ્રો કરવાનું સ્ટાર્ટ કરે છે ને અમુક સમય પાછળ, તો એટલું ફટાફટ ગ્રો કરી જાય કે એકદમથી મોટું આપણને દેખાય કે આટલું મોટું એની હાઈટ વધી જાય છે. તો સેમ વે આપણા જે કર્મ છે, તો કર્મના હિસાબે આપણને અગલું જન્મ જે છે એ મળે છે કે આખા જન્મથી લઈને મૃત્યુ સુધી કેવી રીતે આપણે વર્ત્યા છે, કેવા એસોસિએશનમાં આપણે હતા, કેવા કુટુંબમાં હતા, કેવો આપણે આજુબાજુનો સર્કમસ્ટન્સ કેવું હતું, તો એ બધાની અનુરૂપ જે કર્મ આપણે કર્યા, મૃત્યુના સમયે કયા ભાવમાં આપણે શરીર ત્યાગ કર્યું અને કઈ ઈચ્છા આપણે રાખી હતી, તો એના અકોર્ડિંગ આપણને નેક્સ્ટ બર્થ જે છે એ મળે છે. તો એવી રીતે ક્યારે પણ આપણને એમ થાય ને કે કેટલા ખરાબ કામ કરે છે, પણ એની સાથે તો બધું સારું થઈ જાય છે, બધું સારું થઈ રહ્યું છે. પણ કર્મની જે આટી ગુટીઓ છે એને સમજવી ખૂબ મુશ્કેલ છે, ભગવાન પોતે કહે છે. તો આપણને ખબર નથી કે એ જે સારું એની સાથે થઈ રહ્યું છે ને એ પૂર્વજન્મના કોઈ સારા કર્મના ફળ છે, જેના કારણે આપણને એમ થાય છે કે હમણાં તો આ ખરાબ કામ કરે છે પણ એની સાથે સારું થઈ રહ્યું છે. પણ એવું નથી ને કે એક જ જન્મમાં બધું ભોગવવાનું હોય છે. આ પૂર્વજન્મના પણ આપણા ઘણા અનેક જન્મ થઈ ગયા છે. 84 લાખ યોનિમાં ફરીને પછી આપણને મનુષ્ય દેહ મળે છે. તો પહેલાના જો ખરાબ કર્મો છે એના જેવી રીતે બાંબુ ટ્રી એકદમથી ગ્રો કરી ગયું, તો જ્યારે ખરાબ આપણી સાથે થવાનું, કારણ કે જે પાપ કર્મો પહેલા કર્યા હતા એ થવાનું જ્યારે શરૂ થશે ને તો તરત જ એનું વ્યક્તિનું પતન થઈ જશે. યજ્ઞાર્થાત કર્મણો અન્યત્ર લોકોયમ કર્મ બંધન તદર્થમ કર્મ કૌંતેય મુક્ત સંગ સમાચર. વિષ્ણુ પ્રીત્યર્થે યજ્ઞ તરીકે કર્મ કરવું જોઈએ, અન્યથા આ ભૌતિક જગતમાં કર્મના બંધન ઉત્પન્ન થાય છે. માટે હે કૌંતેય તું તેમની એટલે કે વિષ્ણુની પ્રસન્નતા અર્થે નિયત કર્મ કર, એ રીતે તું સદા અનાસક્ત અને બંધનમાંથી મુક્ત રહીશ. તો અહીંયા ભગવાન જે છે એ વિષ્ણુ પ્રીત્યર્થે કહી રહ્યા છે, આમ પોતાનું નથી કહી રહ્યા, વિષ્ણુ પ્રીત્યર્થે. કારણ કે જ્યારે ઐશ્વર્યની વાત હોય છે, કર્મયોગની વાત થાય છે ત્યારે વિષ્ણુ કહે છે. વિષ્ણુ કોણ છે? આગળ જેમ મેં વાત કરી ને કે ગોલોકચાર જ્યારે આપણે જોઈશું ત્યારે આપણને ખબર પડશે કે કાણોદક્ષાઈ વિષ્ણુ ભગવાનના એક પુરુષ અવતાર છે, ભગવાનના અંશ છે. તો અને જ્યારે શ્રીમદ ભાગવતમાં આપણે વાંચીએ ત્યારે આપણને ખબર પડે કે ભગવાનના કેટલા બધા અવતારો છે. ગુણાવતાર, લીલાવતાર, શક્ત્યાવેશ અવતાર. આપણને તો કેવળ 10 અવતારની જ વાતો ખબર હોય છે કે 10 અવતાર, તો એ તો કેવળ વિષ્ણુના છે. પણ ભગવાનના ઘણા બધા અવતારો હોય છે, જ્યારે શ્રીમદ ભાગવતમ વાંચીએ ત્યારે આપણને ખબર પડે છે. તો એમાંથી વિષ્ણુ પ્રીત્યર્થે એટલા માટે કહે છે કે જ્યારે કર્મ એટલે કે ભૌતિક જગતમાં ઐશ્વર્યની કર્મની વાત થઈ રહી છે, એટલે ભગવાન કહે છે કે જો તું કર્મની ફળ પ્રત્યે આસક્ત થશે તો તું બંધનમાં પડી જઈશ. અને જો તું અનાસક્ત વિષ્ણુ પ્રીત્યર્થે કર્મ કરવાનો અર્થ છે કે વિષ્ણુજીને ક્યારે પૂજન કરવામાં આવે છે, જ્યારે કોઈ પણ હવન કરવામાં આવે છે ત્યારે વિષ્ણુજીનું પૂજન થાય છે ને જનરલી. એટલે કે જે કંઈ પણ અર્પણ કરીએ છીએ એ વિષ્ણુને. તો જે તું કર્મ કરે છે એ વિષ્ણુની પ્રસન્નતા માટે કર્મ કરીશ તો તું બંધનમાં પડીશ નહીં. ઘણા લોકો એવા હોય છે કે આ શ્લોકનું ગલત રોંગ વેમાં એનું મિનિંગ ઇન્ટરપ્રિટેશન કરે છે. કહે છે કે કોઈ મોટી મોટી કંપની વાળા હોય અને ત્યાં પ્રમોશન માટે કોઈ એમ્પ્લોય જાય તો એમ કે જો ભગવદ્ ગીતામાં પણ લખેલું છે કે કર્મ ફળ પ્રત્યે અનાસક્ત રહેવાનું છે, તો કર્મ કરવાનું જ તારા હાથમાં છે, તું કર્મ કર, આવી રીતના કહે. પણ એ નથી જોતા કે કર્મ કોના માટે કરવાનું, કર્મ ફળ કોના માટે ત્યાગવાનું છે, એ અર્પણ
બોસને નથી કરવાનું, એ કૃષ્ણને અર્પણ કરવાનું છે, વિષ્ણુને અર્પણ કરવાનું છે. તો આવી રીતે જે છે કે અનાસક્ત થઈને ભગવાન કહે છે જયારે તું અનાસક્ત થઈને કર્મ કરીશ પણ ફળ પ્રત્યે, ત્યારે એ તને બાંધશે નહીં. હરે કૃષ્ણ. તો કળિયુગમાં યજ્ઞ એટલે બલિદાનની જે હમણાં વાત કરી ભગવાન, તો એ કેવી રીતે કરવો જોઈએ, હવે આપણને પ્રશ્ન થઈ શકે. તો અહીંયા આપણે જોઈએ તો સતયુગ જયારે હતું ત્યારે મનુષ્ય પાસે આયુષ્ય પણ ખૂબ લાંબુ હતું. તો જયારે ભાગવતમાં પણ ખૂબ ઘટનાઓ આવે છે, એનાથી આપણને ખબર પડે છે કે કરદમ ઋષિએ હજારો વર્ષ સુધી તપસ્યા કરી હતી. પછી ધ્રુવ મહારાજની ઘટના આવે છે, ત્યારે પણ ભગવાન ધ્રુવ મહારાજને કહે છે કે તું આખા પૃથ્વીનું સામ્રાજ્ય તને મળશે અને 36,000 વર્ષ સુધી તું એ રાજ્ય કરશે. તો એવું નહીં કે 36,000 વર્ષ સુધી ધ્રુવ મહારાજ રહ્યા અહીંયા પૃથ્વી ઉપર રાજા તરીકે તો પછી ઘરડા થઈ ગયા, એવું નહીં. બધી ઇન્દ્રિયો એમની સક્ષમ હતી અને એ યુવાન જ હતા 36,000 વર્ષ સુધી. તો સતયુગમાં જે છે આપણી પાસે સમય ખૂબ જ હતું, તો ત્યારે તપસ્યા કરતા, જનરલી લોકો શું કરતા, તો તપસ્યા કરતા ભગવાનની પ્રાપ્તિ માટે. પછી આવ્યો ત્રેતાયુગ. ત્રેતાયુગમાં શું કરવાનું હતું, તો હવન કરવાનું હતું. સ્વાહા સ્વાહા વાળું જે હવન હોય છે ને એ કરતા હતા. રામ ભગવાનનું બધાને આપણને ખબર છે કે દશરથ મહારાજજી રામ ભગવાનજીના જન્મના પહેલા હવન કર્યું હતું, પુત્ર કામેષ્ટિ યજ્ઞ કર્યું હતું. તો ત્યારે જે હવન કરવામાં આવતું હતું. પછી આવ્યું દ્વાપર યુગ. તો દ્વાપર યુગમાં શું કરવામાં આવતું કે દ્વાપર યુગમાં એવું હતું કે મકાનો જે છે એ નાના નાના હતા અને મંદિરો ખૂબ મોટા મોટા હતા. તો ત્યાં વિગ્રહ પૂજાની વાત કહેવામાં આવતી કે મંદિરોમાં જઈને પૂજન કરવું, વિગ્રહ પૂજા કરવી. પણ પછી કલયુગમાં તો આપણી માટે આ કાંઈ પણ પોસિબલ નથી. આપણી પાસે એટલું આયુષ્ય પણ નથી કે આપણે એટલા વર્ષો સુધી તપસ્યા કરી શકીએ, વનમાં જઈને બેસી શકીએ, અથવા તો ત્રેતાયુગની જેમ આપણે હવન કરી શકીએ. હવે હવન આપણે કેમ ન કરી શકીએ, આપણને એમ થાય કે આજકાલ તો બધા કરે તો છે હવન, પણ એ હવન ફળદાયી નથી કલયુગમાં. શું કામ? કારણ કે હવન માટે જે પણ વસ્તુઓ જોઈએ કે પહેલી જ જે વસ્તુ છે કે પવિત્ર જગ્યા હોવી જોઈએ. અને આપણે તો બધા આજકાલ ઘરમાં જ ટોયલેટ બાથરૂમ બનાવી લીધા છે, તો જગ્યાની જે છે શુદ્ધતા પવિત્રતા રહી નથી. પછી એમાં જે સમિધ વાપરવામાં આવે છે, સમિધની જે વસ્તુઓ છે એ શુદ્ધ હોવું જોઈએ. શુદ્ધ દેશી ગાયનું ઘી આપણી પાસે હોવું જોઈએ. બધા શુદ્ધ સામાન જે સમિધ વાપરવામાં આવે છે એ બધું શુદ્ધ હોવું જોઈએ. પછી એ તો આપણને બધાને ખબર છે કે કેવું મિક્સિંગ વાળું બધું આપણને ગાયનું ઘી પણ શુદ્ધ મળવું કેટલું દુષ્કર થઈ ગયું છે. પછી બ્રાહ્મણ જે પોતે મંત્ર ઉચ્ચાર કરે છે એની પોતાની એટલી સાધના હોવી જોઈએ કે પોતાની સાધનાના બળે આપણી જે મનોકામના છે એ પૂર્ણ કરી શકીએ. તો એવા બ્રાહ્મણો આપણે જોઈ શકીએ આજકાલ તો દુર્લભ થઈ ગયા છે કે જે પોતે બ્રાહ્મણોને ખબર જ નથી કે એમને પોતાને પણ કેવું રહેવું જોઈએ. તો જે બ્રાહ્મ મુહૂર્તમાં ઉઠે, પોતાની એટલી સાધના કરે, પોતે એટલી સાત્વિક રીતે રહે, એવા બ્રાહ્મણો પણ શોધવા આજકાલ આપણને દુર્લભ થઈ ગયા છે. પછી એ જે મંત્ર, વૈદિક મંત્રોનું જે ઉચ્ચારણ કરે છે એ મંત્ર એટલા સ્પષ્ટ હોવા જોઈએ કે જો એક પણ શબ્દ નું આપણું ગલત જો આપણે ઉચ્ચારણ કરી લીધું તો એનું આપણને ફળ નથી મળતું, પણ એનું આપણને બેડ ઇફેક્ટ મળે છે. તો શબ્દનું એટલું મહત્વ હોય છે. વૈદિક મંત્રનું જયારે ઉચ્ચારણ કરીએ છીએ તો એ ખૂબ શુદ્ધ ઉચ્ચારણ થવું જોઈએ. તો એટલા માટે આપણા માટે કલયુગમાં આ સ્વાહા સ્વાહા વાળું જે યજ્ઞ છે એ પોસિબલ નથી. પછી વિગ્રહ પૂજા. તો ઇસ્કોનમાં તો આપણે વિગ્રહ પૂજા કરીએ છીએ, તો જો આપણી પાસે ટેમ્પલ હોય તો જરૂરથી ત્યાં જઈને આપણે વિગ્રહ પૂજા કરવી જોઈએ. પણ જનરલી આપણે જોઈએ છીએ તો એટલું આપણી પાસે હવે કલયુગની હજી સ્ટાર્ટિંગમાં જ છે ને આપણે, કારણ કે જે 4,32,000 કાલના જે અધ્યાય આવશે 14 એમાં આપણે જોઈશું કે કલયુગની અવધિ કેટલી છે, તો 4,32,000. તો હજી 5,500 વર્ષો જ થયા છે કે જયારે દ્વાપર યુગ ખતમ થઈ, એટલે જે મહાભારતની આ ઘટના થઈ છે એને 5.5 વર્ષ જ થયા છે, એટલે હજી નવું છે. તો હજી પણ આપણી પાસે ટેમ્પલ છે, ત્યાં વિગ્રહ પૂજા આપણે કરી શકીએ છીએ. પણ આગળ કલયુગમાં એવો સમય આવશે કે ત્યાં મંદિરો અને મંદિરમાં જઈને પૂજન કરવું એ પણ ખૂબ દુષ્કર થઈ જશે. તો એટલા માટે આપણી માટે કળિયુગમાં કયો યજ્ઞ છે, તો 10મા અધ્યાયમાં જયારે આપણે પહોંચીશું ત્યારે આપણે જોઈશું કે ભગવાને કીધું છે 10મા અધ્યાયના 10મા શ્લોકમાં કે યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મિ, કે યજ્ઞોમાં પવિત્ર જપ જે છે, નામ જપ એ હું છું. તો આપણે જે ભગવાનનું પવિત્ર નામ છે એ મંત્રનું આપણે ઉચ્ચારણ કરવું જોઈએ. કયું મંત્ર છે એ? તો હરે કૃષ્ણ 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 હરે હરે,
હરે રામ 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 હરે હરે. આ જે મંત્ર છે એનું આપણે જપ કરવું જોઈએ. આ જપ આપણને કોણે આપ્યું છે? તો ચૈતન્ય મહાપ્રભુ 550 વર્ષ પહેલા જે આવી ગયા છે એ કૃષ્ણ, સાક્ષાત કૃષ્ણ નું જ અવતાર છે. તો ચૈતન્ય મહાપ્રભુએ આપણને આ મંત્ર આપેલું છે. એટલે આપણે એ મંત્રનું, પવિત્ર મંત્રનું જરૂરથી ઉચ્ચારણ કરવું જોઈએ. તો પંચતત્વ મહામંત્ર જયારે પણ આપણે માળા કરીએ છીએ ને હરે કૃષ્ણ મહામંત્રની, તો એનાથી પહેલા, એ માળા શરૂ કરતા પહેલા આ પંચતત્વ મહામંત્ર બોલવાનું હોય છે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. તો તમે આ ફોટોમાં જોઈ શકો છો કે વચમાં જે છે ને એ ચૈતન્ય મહાપ્રભુ પોતે છે. તો ભગવાન જયારે પણ અવતાર લે છે ને, કાલના અધ્યાયમાં આપણે જોઈશું કે ભગવાન પોતે કહે છે કે એ પોતાનું જન્મ અને કર્મ ભગવાનનું જે છે એ દિવ્ય છે. તો જે એ જાણી લે છે એને પુનર્જન્મ થતું નથી. તો એવું નથી કે ભગવાન પોતાની, અને ભગવાન કહે છે કે સંભવામી આત્મમાયા, હું જયારે પ્રકટ થાઉં છું ત્યારે મારી પોતાની માયાથી પ્રકટ થાઉં છું. તો એવું નથી કે કલયુગ છે તો ભગવાન એક જ વાર આવશે. તો ભગવાન ચૈતન્યના રૂપમાં પણ કલયુગમાં આવ્યા હતા. તો એવી રીતે આ પંચતત્વ મંત્ર ભગવાન જયારે આવે છે ને અવતાર લે છે, ત્યારે એમની સાથે એમનો પૂરો રસાલો પણ અહીંયા આવે છે. તો નિત્યાનંદ પ્રભુ જે એમની સાથે આવ્યા છે એ બલરામજીના ઇન્કાર્નેશન છે, એ એમના વિસ્તાર છે. અને પછી અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે અદ્વૈત પ્રભુ જે છે, દાઢી વાળા જે અદ્વૈત પ્રભુ છે, એ સદાશિવ અને મહાવિષ્ણુ એ બંનેનું કોમ્બિનેશન છે આ અદ્વૈત પ્રભુજી. પછી ગદાધર પંડિત જે છે ચૈતન્ય મહાપ્રભુની બીજી સાઈડમાં, તો એ રાધાજીનો ઇન્કાર્નેશન છે. અને પછી જે શ્રીવાસ છે એ નારદ મુનિનો એ ઇન્કાર્નેશન છે. તો આવી રીતે ભગવાન જયારે આવે છે ત્યારે એમની સાથે એમના બધા ભક્ત વૃંદો એ સાથે લઈને આવે છે. તો એટલે આ પંચતત્વ મંત્ર આપણે બોલીએ છીએ. કારણ કે જયારે પણ આપણે જપ કરીએ છીએ ને ત્યારે આપણાથી ઘણા બધા અપરાધ થઈ જાય છે. તો એને ટાળવા માટે આપણે આ પંચતત્વને પ્રાર્થના કરીએ છીએ. હવે જપ કેવી રીતે કરવો? જપ કરવું શું થાય? અકર્મ થાય. કારણ કે કૃષ્ણની પ્રસન્નતા માટે જે કંઈ પણ આપણે કરીએ છીએ એ બધું અકર્મ છે. હરે કૃષ્ણ. તો આપણે જોઈશું કે જપ કેવી રીતે કરવાનું છે. તો માળા જે હોય છે, એક જે મણકો છે, એક મણકા ઉપર આપણે એક આખું મંત્ર બોલવાનું હોય છે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તો એવી રીતે 108 મણકાની જે એક માળા હોય છે, આખી માળા ઉપર આપણને જપ કરવાનો હોય છે. તો જપ જયારે સ્ટાર્ટ કરીએ એનાથી પહેલા પંચતત્વ મંત્ર બોલવાનું, અને પછી એક મણકા ઉપર એક આખું મંત્ર, એવી રીતે આપણને જપ કરવાનું હોય છે. હરે કૃષ્ણ પ્રભુજી. સમથિંગ ગોન રોંગ? સ્ક્રીન ઇઝ નોટ વિઝિબલ. સ્ક્રીનમાં કઈ ઇશ્યુ છે? 2 મિનિટ રોકાઈ જાઉં, હું જોઈ લઉં ફિગર આઉટ. ઓકે. તો આ જે છે કે પવિત્ર નામ ભગવાનનું, કારણ કે આગળ તમે બધા બની રહેજો 18 અધ્યાય સુધી. તો આપણે બધા ડિટેલમાં જોઈશું કે શું કામ આપણે આ મંત્ર કરીએ છીએ, અને શું કામ ભગવાન પોતે કહે છે કે યજ્ઞાનામ જપ યજ્ઞસ્મિ. તો યજ્ઞમાં હું પવિત્ર નામનું જપ છું. એટલે આપણે બધા આ પવિત્ર નામનું જપ કર્યા કરી છે. ઇસ્કોનમાં તમે જોઈ શકશો તો બધા જે ડિવોટીઝ હોય છે ને એમની પાસે એક બેડ બેગ હોય છે અને એમાં માળા હોય છે. તો એ જયારે પણ એમને સમય મળે ને ત્યારે એની સાથે માળા કરવાની શરૂ કરી દે છે. કારણ કે ભગવાને પોતે કહ્યું છે, ભગવાનની પ્રસન્નતા માટે આપણે કરીએ છીએ. તો માળા કરવા માટે તમને થઈ શકે કે કયા સમય કરીએ? તો કોઈ પણ સમય આપણે માળા કરી શકીએ છીએ. ભગવાનના પવિત્ર નામનું જપ આપણે કરી શકીએ છીએ. કોઈ પણ દિશામાં આપણે મોઢું રાખીને માળા જપ કરી શકીએ છીએ. આમ જનરલી તો ઇસ્કોનમાં 16 માળા કરવાનું કહેવામાં આવે છે. પણ જયારે આપણે શરૂઆતમાં છીએ, હજી લેવલ 1 નું ક્લાસ છે, તો આપણે જનરલી જયારે ચોથો અધ્યાય, કાલનું જે અધ્યાય આવે છે ને, તો અધ્યાયની એન્ડમાં આપણે એક માળા સાથે મળીને બધા ભક્તો સાથે કરીએ છીએ. કારણ કે એનું ખૂબ મહત્વ છે. જયારે ભક્તો સાથે આપણે મળીને માળા કરીએ ને ત્યારે બધા ભક્તોની, એટલે કોઈ પણ એમાંથી એવું થઈ શકે કે એની કનેક્ટિવિટી ખૂબ છે, એ ખૂબ ધ્યાનપૂર્વક શરણાગતિપૂર્વક મંત્ર કરી રહ્યો છે, તો એનો લાભ બધા ભક્તોને થાય છે. તો તમારી પાસે જો માળા હોય તો તમે બધા કાલે માળા તમારી સાથે જરૂરથી રાખજો. તો આપણે એ સાથે એક માળા, જયારે ચોથું અધ્યાય આપણું પૂરું થશે તો એની સાથે આપણે એક માળા સાથે મળીને કરીશું. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. હું પીપીટી શેર કરું છું. પીડીએફ માં કઈ ઇશ્યુ આવે છે તો બસ એક જ મિનિટ બાદ ચાલુ થઈ જશે. ઓકે. હરે કૃષ્ણ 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 હરે હરે,
હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે Over to you, રામ Mataji. રામ હરે હરે. નેક્સ્ટ સ્લાઇડ પ્રભુજી. ચૈતન્ય મહાપ્રભુ સ્વયં કૃષ્ણ છે કલિયુગમાં હરે કૃષ્ણ મંત્રને ફેલાવવા માટે આજથી 500 વર્ષ પહેલા એ આવ્યા હતા. તો એમનું એ મિશન છે કે એમણે ભક્તિ ને ખૂબ સરળ બનાવી દીધી છે. ચૈતન્ય મહાપ્રભુને ખબર હતી કે જે કલિયુગના માણસો છે એ કેવા છે, તો એ તો વહેલા ઉઠે, બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરીને પછી ભગવાનનું ધ્યાન કરવું, એ બધું એ કરવાનું નથી. તો આપણા બધા માટે ચૈતન્ય મહાપ્રભુએ ભક્તિને ખૂબ ઈઝી બનાવી દીધું છે. આપણે એક જ શરત રાખી છે. જ્યારે ભગવાન ભગવદ ગીતામાં આપણે જોઈશું કે ભગવાન અર્જુનને ઘડી ઘડી કહે છે કે શરણાગતિ તું સ્વીકાર, અને પછી 18મા અધ્યાયમાં પણ કહે છે કે સર્વ ધર્મ પરિત્યજી મામ એકમ શરણમ વ્રજ, કે બધા ધર્મનો પરિત્યાગ કરીને મારી શરણમાં આવી જા. પણ આપણી માટે કળિયુગમાં એ પણ કરવું મુશ્કેલ છે. તો ચૈતન્ય મહાપ્રભુ આપણને ખૂબ ભક્તિની શૈલી બનાવીને આપે છે કે જ્યાં પણ તમે છો ત્યાં બસ કૃષ્ણનું નામ લો અને કૃષ્ણનો પ્રેમ તમે પ્રાપ્ત કરી શકો છો. હરે કૃષ્ણ. તો ચૈતન્ય મહાપ્રભુનું મિશન હતું કે ઘર ઘરમાં, શહેર શહેરમાં અને બધી શેરીઓમાં જે આ હરે કૃષ્ણનું મહામંત્રનું જે છે કે ડિસ્ટ્રીબ્યુટ કરવાનું, બધામાં એનો ફેલાવ કરવાનું, પ્રચાર કરવાનો. તો પ્રભુપાદજી પણ એમના મિશનમાં જોડાયા અને આપણે બધા જે છે એ હવે પ્રભુપાદજીના અંડરમાં આજ એમની પાછળ જે એમને ઇસ્કોનની સ્થાપના કરી છે એના અંડરમાં હવે આપણે પણ આ જ્ઞાન લઈ રહ્યા છીએ. તો પરિવાર સાથે તમે આ મંત્રનો જાપ કરી શકો છો, અથવા તો એકલા હો ત્યારે પણ તમે આ મંત્રનો જાપ કરી શકો છો. તો હવે તમને થઈ શકે કે આ જે છે શું કામ આપણે હરે કૃષ્ણ મહામંત્ર જ કરવા માટે કહીએ છીએ. તો બૃહનારદીય પુરાણમાં આવે છે, હરે નામ એવ કેવલમ કલો નાસ્તેવ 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 ગતિર અન્યથા. તો કલિયુગમાં હરિનામ અને હરિનામ દ્વારા જ મોક્ષ પ્રાપ્ત કરી શકાય છે. હરિનામ સિવાય કલિયુગમાં મોક્ષનો બીજો કોઈ રસ્તો નથી, બીજો કોઈ રસ્તો નથી. કૃષ્ણ અને કૃષ્ણના નામ અવિભાજ્ય છે. તો એવું જે ભગવાનની લીલાઓ જે છે, ભગવાનની લીલાઓનું આપણે શ્રવણ કરીએ અથવા ભગવાનનું નામ જપ કરીએ, એ બધું ભગવાન અને ભગવાનના નામમાં કોઈ ભેદ નથી, નામ અને નામીમાં કોઈ ભેદ નથી. તો ભગવાન સાક્ષાત, જ્યારે એમ કહેવામાં આવે છે કે જ્યારે આપણે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરીએ છીએ ને ત્યારે આપણા જીભા ઉપર ભગવાન પોતે નર્તન કરે છે. તો કલિયુગમાં કૃષ્ણ પોતે હરિનામના રૂપમાં અવતાર લે છે. સમગ્ર વિશ્વનો ઉદ્ધાર હરિનામ દ્વારા શક્ય છે. તો ચૈતન્ય મહાપ્રભુ આવે છે અને આપણા બધાને આ પવિત્ર મંત્રનો જાપ આપી જાય છે. યજ્ઞશિષ્ટાસી ન સંતો મુચ્યન્તે સર્વ કિલ્બિષે ભુજન્તે તે ત્વઘં પાપા યે પચંત્યાત્મ કારણાત. ભગવાન અહીંયા કહી રહ્યા છે કે ભગવાનના ભક્તો સર્વ પ્રકારના પાપમાંથી મુક્ત થઈ જાય છે, કારણ કે તેઓ યજ્ઞમાં પ્રથમ અર્પિત કરેલું ભોજન એટલે કે પ્રસાદ જ લે છે. અન્ય લોકો જેઓ પોતાના ઇન્દ્રિય સુખ માટે ભોજન બનાવે છે તેઓ નક્કી પાપ જ ખાય છે. તો ભગવાન આપણને અહીંયા પોતે કહી રહ્યા છે આ શ્લોકમાં, જે 3જા અધ્યાયનું 13મું શ્લોક છે, એમાં ભગવાન કહી રહ્યા છે કે જે ભક્તો છે એ પાપમાંથી મુક્ત થઈ જાય છે. કેવી રીતે? કારણ કે જે કંઈ પણ ખાય છે, જે કંઈ પણ પ્રસાદ લે છે, એ પહેલા ભગવાનને અર્પણ કરે છે અને પછી પોતે પ્રસાદ રૂપે ગ્રહણ કરે છે. એટલે એમને કોઈ પણ પાપ થતું નથી. હવે આપણને એમ થઈ શકે કે પાપ, કોઈ ભોજન કરવામાં પાપ, અમે તો શાકાહારી છીએ, અમે તો પ્યોર વેજીટેરિયન છીએ, તો અમને કેવી રીતે પાપ લાગી શકે? પણ જે બધાને ખબર છે કે કેવી રીતે અનાજની જે પૂર્ણ પ્રોસેસ છે કે ખેતરમાંથી ઉગે છે ત્યારથી લઈને બધી પ્રોસિજરથી થઈને કે પછી જયારે એમાંથી ધાન્ય આવે છે, પછી માર્કેટમાં જાય છે, ટ્રાન્સપોર્ટેશનમાં જાય છે, આપણા ઘરે ધાન્ય આવે, પછી ચક્કીમાં આપણે દળવા માટે મૂકીએ, ત્યારથી લઈને આપણી પ્લેટમાં જ્યાં સુધી ભોજન આવે છે ત્યાં સુધી અસંખ્ય જીવ એટલે કે માઇક્રો ઓર્ગેનિઝમ પણ હોઈ શકે અને અસંખ્ય જીવોની એમાં હત્યા થાય છે. તો ભગવાન કહે છે કે જેઓ મને અર્પણ કર્યા વિના ખાય છે એ નક્કી જ પોતાની ઇન્દ્રિય સુખ માટે એટલે કે ફક્ત પોતાની પ્રસન્નતા માટે ખાય છે, એ નક્કી જ પાપ ખાય છે. એટલે ઇસ્કોનમાં આપણે કહીએ છીએ કે જે કંઈ પણ તમે ભોજન બનાવો છો એ સૌથી પહેલા કૃષ્ણને અર્પણ કરવાનું,
આપણી પાસે મંદિરમાં નાનકડા વિગ્રહ હોઈ શકે, બધાની પાસે બાલ ગોપાલ સ્વરૂપમાં હોય છે, અથવા તો ફોટો પણ મૂકી શકીએ આપણે. તો એની સમક્ષ મંદિરમાં આપણે જે કંઈ પણ બનાવીએ છીએ એ શુદ્ધ સાત્વિક હોવું જોઈએ અને જે ડુંગળી લસણ વગરનું હોવું જોઈએ. તો એ ભગવાનને આપણે અર્પણ કરવું અને પછી જે આપણે આપણું ભોજન છે એ શાક, દાળ, રોટલી, ભાત એ બધું પછી આપણું જે બાકી જે રેસ્ટ ઓફ આપણું ફૂડ છે એમાં મિક્સ કરી દેવાનું. તો પ્રસાદ રૂપે એ બધાને મળી રહે છે. પ્રસાદ ખાવાના ઘણા બધા ફાયદાઓ છે. આપણા માઇન્ડમાં, આપણા બ્રેઇનમાં ને આધ્યાત્મિક પેશીઓ હોય છે, તો એને પોષણ મળે છે પ્રસાદ ખાવાથી. તો ઘણા બધા લોકો છે કે કહી શકે કે શું કામ ભગવાનને અર્પણ કરવાનું. તો અહીંયા 3જા અધ્યાયના 13મા શ્લોકમાં જ ભગવાને પોતે કીધું છે કે જે મને અર્પણ કર્યા વિના ખાય છે એ નક્કી જ પાપ ખાય છે. તો એટલા માટે જરૂરથી આપણે પહેલા ભગવાનને ભોગ લગાવવું જોઈએ અને પછી જ આપણે એ ગ્રહણ કરવું જોઈએ. બધા દેહધારી પ્રાણીઓ અન્ન ખાઈને પોષણ પામે છે અને અન્ન વરસાદથી ઉત્પન્ન થાય છે. વરસાદ યજ્ઞ કરવાથી વરસે છે અને યજ્ઞ નિયત કર્મો કરવાથી થાય છે. કે હવે અહીંયા ભગવાન બતાવી રહ્યા છે કે જે કોઈ પણ દેહધારી પ્રાણી છે, એટલે ભૌતિક જગતના જેટલા પણ પ્રાણીઓ છે બધા દેહધારી જ છે. તો એ કેવી રીતે એમનું પોષણ થાય છે? તો અન્ન ખાઈને. અન્ન આપણે ખાઈએ છીએ ક્યાંથી આવે છે? અન્ન ઉત્પન્ન થાય છે વરસાદથી. વરસાદ ક્યારે આવે? તો જ્યારે યજ્ઞ કરીએ, એટલે યજ્ઞ કરીને પછી વિષ્ણુને પ્રસન્ન કરીએ તો પછી વરસાદ આવે છે. અને યજ્ઞ કેવી રીતે આવે? તો નિયત કર્મો કરવાથી. શાસ્ત્રો પ્રમાણે જે આપણને કહેવામાં આવેલા છે એવા જ્યારે આપણે કર્મો કરીએ છીએ તો એ યજ્ઞ થઈ જાય છે. તો કૃષ્ણની પ્રસન્નતા માટે જે કરીએ એ પણ યજ્ઞ છે. તો એવી રીતે આપણે જયારે આપણા નિયત કર્મો કરીએ છીએ એનાથી વરસાદ આવે છે, વરસાદથી અન્ન ઉગે છે અને એ જ ખાઈને આપણે બધા લોકો જે છે પોષણ પામીએ છીએ. તો અહીંયા આખી જે સાયકલ હમણાં ભગવાને કહી છે એ આખી સાયકલ અહીંયા બતાવેલી છે કે ભગવાને આપણને નોલેજ આપ્યું છે. 4 વેદોમાં એ નોલેજ આપેલું છે. ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. તો પછી એમાં જે મંત્રો છે એના થ્રુ હવન કરવામાં આવતા. પહેલા હવન કરવાનું આપણે જોયું હતું ને કે પહેલાના યુગમાં એવું હતું કે હવન કરવાનું. તો હવન કરવાથી વરસાદ આવે છે. વરસાદ કરવાથી ખેતરમાં બધા જે અન્ન છે એ ઉગે છે અને એ અન્ન ઉગી ને પછી આપણી પ્લેટમાં એ આવે છે. એના પાછળ જ્યારે આપણે એ અર્પણ કૃષ્ણને કરીએ છીએ ત્યારે એ સાયકલ પૂરી કમ્પ્લીટ થાય છે. પણ જો આપણે એ કૃષ્ણને અર્પણ ન કરીએ અને પોતાની ઇન્દ્રિય સુખ માટે, પોતાની પ્રસન્નતા માટે, પોતાના પોષણ માટે આપણે ખાઈએ ભગવાનને અર્પણ કર્યા વિના, તો આ જે આખી સાયકલ છે ને એ ત્યાં બ્રેક થઈ જાય છે. તો આપણે આ આખી સાયકલ કન્ટિન્યુ કરવી જોઈએ. તો અહીંયા જે હવન છે એનો અર્થ છે આપણે જે નિયત કર્મ કરી રહ્યા છીએ, કૃષ્ણ પ્રીત્યાર્થી કર્મ કરી રહ્યા છીએ, એ કરવાથી વરસાદ આવશે, એનાથી આપણને અન્ન મળશે અને અન્ન આપણે જ્યારે ભોજન બનાવીએ છીએ સૌથી પહેલા કૃષ્ણને અર્પણ કરવું છે અને પછી એ પ્રસાદ રૂપે આપણે ગ્રહણ કરવું છે. ત્યારે જ આ સાયકલ જે છે એ કમ્પ્લીટ થશે. હરે કૃષ્ણ. તો અહીંયા આપણે એક ઘટના જે છે ગોવર્ધનની, બધાને ખ્યાલ જ છે કે કેવી રીતે ભગવાન અહીંયા ઇન્દ્રને પોતાની ઉપર અભિમાન આવી ગયું હતું. તો ભગવાને તે અભિમાન, ગર્વ તોડવા માટે ગોવર્ધન લીલા જે કરી હતી. હરે કૃષ્ણ. તો નિયત કર્મ કરવા માટે ભગવાન હંમેશા આપણને પ્રેરે છે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. કલયુગનું આ યજ્ઞ છે કે યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મિ. ભગવાન પોતે પણ કહે છે. તો આપણા માટે કલયુગ માટેનું યજ્ઞ છે ભગવાનનું પવિત્ર નામનું જપ કરવાનું. તેથી કર્મના ફળમાં આસક્ત થયા વગર મનુષ્ય પોતાનું કર્તવ્ય સમજીને નિરંતર કર્મ કરતા રહેવું જોઈએ. કારણ કે અનાસક્ત રહીને કર્મ કરવાથી મનુષ્યને પરમેશ્વરની પ્રાપ્તિ થાય છે. હવે ભગવાન અહીંયા વારંવાર કહે છે કે ફળ પ્રત્યે આપણને અનાસક્ત રહેવું જોઈએ. તો ઘણા લોકોને એમ થાય કે ફળ પ્રત્યે અનાસક્ત થવાનું છે તો કામ શું કામ, કોઈ પણ કર્મ ન કરીએ તો પછી ફળ જ મળવાનું નથી. એવું નથી, ફળ તો આપણને મળવાનું જ છે, પણ એ ફળ પ્રત્યે આપણને અનાસક્ત રહેવાનું છે. હવે એને હજી સારી રીતે સમજવા માટે એક દાખલો લઈએ કે 2 વિદ્યાર્થીઓ છે અને બંને જણ એક્ઝામ આપવી છે. તો પછી એમાંથી જો પહેલો વિદ્યાર્થી છે એ વિચાર કરે કે શું થશે, હવે આ એક્ઝામમાં કેવું પરફોર્મ કરીશું અને પછી મારું રિઝલ્ટ કેવું આવશે. રિઝલ્ટના ઉપર તો બધું ડિપેન્ડ છે. મને સારી કોલેજમાં આગળ સારી જગ્યા એડમિશન મળશે કે નહીં, શું થશે મારું, શું થશે. જ્યારે એ વાંચવાનું રીડિંગ ટાઈમનું હતું ત્યારે આ બધું વિચારે, એટલે કે ફળ પ્રત્યે આસક્ત થઈ ગયું છે. અને બીજો જે વિદ્યાર્થી છે એ વિચારે કે ફળ તો મારી હાથમાં નથી, મારી હાથમાં છે કર્મ કરવાનું.
તો એ રીડિંગ ટાઈમમાં ફક્ત રીડિંગ જ કરી, તો તમે મને જણાવો કે કોનું રિઝલ્ટ સારું આવશે, પહેલા વિદ્યાર્થીનું કે બીજા વિદ્યાર્થીનું? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. બીજા વિદ્યાર્થી. ઓબ્વિયસલી બીજા વિદ્યાર્થીનું રિઝલ્ટ સારું આવશે, કારણ કે એ ફોકસ હતું. ફળ પ્રત્યે અનાસક્ત થવાથી શું ફાયદો થાય આપણને? તો ફળ પ્રત્યે જો આપણે અનાસક્ત થઈએ ને, તો આપણે જે આપણો નિયત કર્મ છે ને એ વધારે સારી રીતે ફોકસ કરીને એ આપણે કરી શકીએ. તો ભગવાન કહે છે કે એ ફળને તું મને અર્પણ કરી દે, ફળ પ્રત્યે તું અનાસક્ત થઈ જા અને તું તારું નિયત કર્મ કર. તો ફળ જો આપણે કૃષ્ણને અર્પણ કરીએ તો શું થાય? તો એ ફળમાં જે પાપ કર્મ હોય એ બધું નષ્ટ થઈ જાય અને આપણે કર્મ બંધનમાં બંધાતા નથી, મુક્ત થઈ જઈએ છીએ. મહાપુરુષ જે આચરણ કરે છે તેનું અનુસરણ સામાન્ય મનુષ્ય કરે છે, અને ઉદાહરણ રૂપ આચરણ દ્વારા તે જે આદર્શ પ્રસ્થાપિત કરે છે તેનું સમગ્ર જગત અનુસરણ કરે છે. યદ્યદ્ આચરતિ શ્રેષ્ઠ તત્તદેવે તરોજનઃ સયત પ્રમાણમ કૃતે લોકસ્તદનુવર્તતે. ભગવાન અહીંયા કહી રહ્યા છે કે જેવી રીતે શ્રેષ્ઠ લોકો વર્તન કરશે એવી જ રીતે બધાના જે આમ જનતા છે એ કોને ફોલો કરશે? તો લીડરને ફોલો કરે. તો તું શ્રેષ્ઠ છે, તું ક્ષત્રિય છે, તારું કામ છે યુદ્ધ કરવાનું. જો તું યુદ્ધ નહીં કરે તો પછી બાકીની જે પેઢી આવશે તો એ શું કરશે? કે એ પણ, તું તો શસ્ત્ર મૂકીને જતું રહેશે તો એ પણ તને ફોલો કરશે. તો આ કરવાનું નથી જ, કારણ કે જે લીડર્સ કરે છે, જે સમાજમાં અગ્રણી લોકો છે એ જેવી રીતે આચરણ કરે એ બધું સામાન્ય જનતા એને ફોલો કરે છે. તો તને એના માટે જે તારી માટે શ્રેષ્ઠ છે કે તારે યુદ્ધ કરવાનું છે, તો તારે જરૂરથી યુદ્ધ કરવું જોઈએ, તો જે સામાન્ય જનતાને સારો એનાથી સંદેશ મળી રહે. હરે કૃષ્ણ. વિદ્વાન મનુષ્યોએ સકામ કર્મમાં આસક્ત એવા અજ્ઞાની લોકોના મનને વિચલિત કરવા જોઈએ નહીં. તેમને કર્મનો ત્યાગ કરવા માટે પ્રોત્સાહન આપવું જોઈએ નહીં, પરંતુ ભક્તિભાવપૂર્વક કર્મમાં વ્યસ્ત રહેવા પ્રેરણા આપવી જોઈએ, કે જેથી ધીરે ધીરે તે કૃષ્ણ ભાવનામૃતનો વિકાસ થઈ શકે. તો ભગવાન અહીંયા શું જણાવી રહ્યા છે કે વિદ્વાન મનુષ્ય કોને કહેવાય? કે વિદ્વાન મનુષ્ય એ છે કે જે કર્મમાં આસક્ત છે ને, જે લોકો અજ્ઞાની છે અને કર્મમાં આસક્ત છે, કે કર્મના ફળમાં આસક્ત છે ખૂબ જ, તો કર્મ કરવા માટે ઘણા લોકો એવા છે ને પર છે. તો ભગવાન કહે છે કે એમના મનને વિચલિત નહીં કરવાનું, એમને કર્મનો ત્યાગ કરવા માટે તો ક્યારેય પ્રોત્સાહન આપવાનું નહીં. તો શું કરવાનું પછી? તો એમને ભક્તિભાવપૂર્વક કર્મમાં વ્યસ્ત રહેવા માટે પ્રેરણા આપવી જોઈએ, કે જે કંઈ પણ તું કર્મ કરે છે એ ભગવાનનું સ્મરણ કરીને, ભગવાનને અર્પણ કરીને એ કર્મ કરતો. એવી રીતે ધીરે ધીરે શું થશે કે એની શુદ્ધતા આવતી જશે, અને શુદ્ધતા આવતી જશે તો કૃષ્ણ ભાવનામૃતનો એમાં વિકાસ થતો રહેશે. તો એવી રીતે ભગવાન બતાવે છે કે કેવી રીતે કર્મ કરવો જોઈએ. કર્મયોગી કોઈ છે કે કર્મ કરવામાં જ માને, તો કર્મ કરવામાં જેને ખૂબ જ આસક્તિ છે એને કર્મ કરવા દેવાય. જે પણ કર્મ કરે છે એને ધીરે ધીરે ભગવાન તરફ વાળવું જોઈએ, કે કૃષ્ણ ભાવનામૃતમાં એને ધીરે ધીરે લઈ આવવું જોઈએ, કે જે કંઈ પણ કર્મ કરે છે તું આગળ આપણે ભક્તિ યોગમાં જોઈશું કે અલગ અલગ સ્ટેજીસ ભગવાન આપે છે. તો કઈ રીતે કર્મયોગીને પણ આપણે કર્મ કરવામાં જે ખૂબ આસક્તિ ધરાવે છે એને કઈ રીતે આપણે ભગવાનના કાર્યમાં પણ લગાવી શકાય. હરે કૃષ્ણ. જે મિથ્યા અહંકારના પ્રભાવથી મોહગ્રસ્ત થઈને પોતાની જાતને સમગ્ર કાર્યોનો કર્તા માની લે છે, પણ હકીકતમાં ભૌતિક પ્રકૃતિના 3 ગુણો દ્વારા તે થતા હોય છે. હવે જે આપણે બધા જીવ છીએ, 14મા અધ્યાયમાં જે પ્રકૃતિના 3 ગુણો છે એ આપણે ડિટેલમાં જોઈશું, ત્યારે આપણને ખબર પડશે કે ભૌતિક પ્રકૃતિમાં આપણે બધા છીએ તો એના 3 ગુણો દ્વારા આપણે પ્રભાવિત થયા કરીએ છીએ. કયા છે પ્રકૃતિના ગુણો? હરે કૃષ્ણ. કોઈને ખ્યાલ છે? હરે કૃષ્ણ. 7 રજસ ને તમસ. યસ, ખૂબ સરસ માતાજી. સત્વગુણ, રજોગુણ અને તમોગુણ આ ભૌતિક પ્રકૃતિના 3 ગુણો છે. તો આપણે જે કંઈ પણ કર્મ કર્યા કરીએ છીએ ને, તો કયા ગુણને આપણે સિલેક્ટ કરીએ છીએ એના અકોર્ડિંગ આપણા કર્મો થયા કરે છે. તો ભગવાન કહી રહ્યા છે કે આપણે ને જીવ જે છે એ બધો મિથ્યા અહંકારમાં આવી જાય છે, એનાથી મોહગ્રસ્ત થઈ જાય છે અને એને લાગે છે કે બધું એના કારણે થઈ રહ્યું છે. પણ એકચ્યુઅલમાં શું થાય છે કે પ્રકૃતિના ગુણોના પ્રભાવમાં આવીને આપણે કર્મ કરીએ છીએ. હરે કૃષ્ણ. અર્જુને કહ્યું, હે વૃષ્ણિવંશી,
વૃષ્ણિવંશી, કારણ કે વૃષ્ણિ કુળમાં એ જન્મ્યા હતા એટલે ભગવાનને વૃષ્ણિવંશી કહીને બોલાવે છે. જાણે કે બળજબરીથી તેમાં પરોવાયો હોય તેમ મનુષ્ય ઈચ્છતો ન હોય છતાં પાપ કર્મમાં શાથી પ્રેરાય છે. હવે અર્જુનજી પ્રશ્ન પૂછી રહ્યા છે કે ઘણી વખત એવું થાય છે કે પાપ કરવાની ઈચ્છા નથી હોતી તો પણ ઘણી વખત એવું થાય કે પાપ કરવા માટે કોઈ આમ બળજબરીથી ખેંચીને ત્યાં લઈ જાય, આપણી પાસે આ કર્મ કરાવી રહ્યું છે, એવું થાય છે ઘણી વાર. તો એવું કેમ થઈ રહ્યું છે કે કેમ થઈ જાય છે ઘણી વખત? આ પ્રશ્ન અર્જુનજી પૂછે છે ભગવાનને. પછી એના ઉત્તરમાં જોઈશું આપણે ભગવાન શું કહે છે. જેવી રીતે અગ્નિ ધુમાડાથી, દર્પણ ધૂળથી અથવા ભ્રૂણ ગર્ભાશયથી આવૃત રહે છે તેવી રીતે જીવાત્મા આ કામ વડે વિભિન્ન માત્રામાં આવૃત રહે છે. હવે ભગવાન એનું કારણ બતાવી રહ્યા છે. અર્જુનજીએ જે પ્રશ્ન પૂછ્યું તો અહીંયા 3 ઉદાહરણ ભગવાન આપી રહ્યા છે કે અગ્નિ જે છે ઘણી વખત એમાં ધુમાડો આવે તો આપણને એમ થાય કે અગ્નિ નથી ત્યાં, પણ અગ્નિથી જ ધુમાડો આવે છે. તો અગ્નિ ધુમાડાથી આવૃત થઈ જાય છે. અને જે દર્પણ છે, દર્પણ ઉપર અગર ધૂળ લાગી જાય તો એમાં આપણે આપણું જે રિફ્લેક્શન જોઈ શકતા નથી. અને ત્રીજું ઉદાહરણ ભગવાન આપી રહ્યા છે કે જે ભ્રૂણ છે ગર્ભાશયથી, કે ગર્ભાશયમાં જેવી રીતે ભ્રૂણ એનાથી આચ્છાદિત છે એટલે આપણે જોઈ શકતા નથી. તો સેમ વે શું થાય છે આપણી સાથે, આપણે બધા જીવાત્માઓ સાથે, કે આપણે બધા જે છે ને ઓછી અથવા તો વધુ વિભિન્ન માત્રા એટલે અલગ અલગ માત્રામાં આપણે આ કામ દ્વારા આવૃત્ત રહીએ છીએ. જેના કારણે આપણે કામ એટલે કે આપણે ઈચ્છા હોય છે, પોતાની ઇન્દ્રિય તૃપ્તિની જે ઈચ્છા હોય છે એનામાં આપણે આસક્ત થઈ જઈએ છીએ. અને એ બધામાં ઓછી અથવા તો વધારે પ્રમાણમાં હોય છે, જેના કારણે આપણે આવું પાપ કર્મ કરવા માટે પ્રેરાઈ જઈએ છીએ. ઇન્દ્રિયો, મન તથા બુદ્ધિ એ આ કામના નિવાસસ્થાનો છે. તેમના દ્વારા આ કામ જીવાત્માના વાસ્તવિક જ્ઞાનને ઢાંકી દે છે અને તેને મોહિત કરે છે. હવે કામના કારણે આ બધું જીવાત્મા કરવા માંડે છે તો પછી પ્રશ્ન થઈ શકે તો કામ રહે ક્યાં છે, એનું ઠેકાણું કયું છે? તો ભગવાન જણાવી રહ્યા છે ઇન્દ્રિયો, મન તથા બુદ્ધિ 3 જગ્યા ભગવાન બતાવી રહ્યા છે કે આપણી જે ઇન્દ્રિયો છે, મન છે અને બુદ્ધિ છે, એ 3 જગ્યા જે છે કામની નિવાસ સ્થાન છે. એનાથી જ આપણે કામ એટલે કે પોતાના ઇન્દ્રિય તૃપ્તિ માટેનું જે પણ ચિંતન થાય છે, જે કામના થાય છે એ ત્યાંથી ઉદ્ભવે છે. અને પછી એનાથી શું થાય કે જેવી રીતે દર્પણ ધૂળથી ઢકાઈ જાય છે અગ્નિ ધુમાડાથી, એવી જ રીતે આપણું જે જ્ઞાન છે ને વાસ્તવિક જ્ઞાન એ મોહિત થઈ જાય છે, એને ઢાંકી દે છે આ જે કામ છે એવી રીતે. તો 4 યુગમાં નિર્ધારિત ધર્મ શું છે? આપણે જોયું હતું ને કે સતયુગમાં કેવી રીતે ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરતા હતા, તો મેડિટેશન દ્વારા, ધ્યાન દ્વારા, તપસ્યા દ્વારા. પછી ત્રેતા યુગમાં જે હવન છે એ કરીને, પછી દ્વાપર યુગમાં વિગ્રહ પૂજાથી, અને કળિયુગમાં કેવી રીતે આપણે ભગવાનને પ્રસન્ન કરી શકીએ તો પવિત્ર નામના જપ દ્વારા. કર્મેન્દ્રિયો જળ પદાર્થ કરતા ચડિયાતી છે, મન ઇન્દ્રિયો કરતા ઉચ્ચતર છે, બુદ્ધિ મનથી પણ વધારે ઉચ્ચતર છે, અને તે એટલે કે આત્મા બુદ્ધિથી પણ વધુ શ્રેષ્ઠતર છે. અહીંયા ભગવાન સ્ટેજીસ બતાવે છે કે જે આપણી કર્મેન્દ્રિયો છે ને એ જળ પદાર્થ કરતા શ્રેષ્ઠ છે, પણ મન જે છે એ કર્મેન્દ્રિયો કરતા પણ, કર્મેન્દ્રિયો કઈ છે? હાથ પગ આપણા જે છે એ જેનાથી આપણે કર્મ કરીએ છીએ, તો મોઢું, તો એ આપણી કર્મેન્દ્રિયો થઈ. તો એ જે છે એના કરતા ચડિયાતું કોણ છે? તો મન છે. અને મન કરતા પણ ચડિયાતી બુદ્ધિ છે. અને બુદ્ધિ કરતા ચડિયાતું કોણ છે? તો ભગવાન કહી રહ્યા છે કે આત્મા છે. તો અહીંયા એક ઉદાહરણ આપવામાં આવે છે રથનું, એ જે શ્વેતાશ્વર ઉપનિષદમાં એનું ઉદાહરણ આપવામાં આવે છે, એ પ્રભુપાદજી અહીંયા કોટ કરી છે કે જે 5 ઘોડાઓ છે એ ઇન્દ્રિયોના પ્રતીક છે. આપણી જે ઇન્દ્રિયો છે ને કે કાન, નાક, મોઢું એટલે કે જીભા, સ્કિન આપણી છે એ, અને કાન, નાક, આંખ, જીભા અને સ્કિન, આવી રીતે જે આપણી 5 ત્વચા, એ 5 ઇન્દ્રિયો છે એ ઘોડાના પ્રતીક છે. તો ઘોડા અને એના પાછળ જે ઘોડાની પાછળ લગામ હોય છે એ શું છે? તો મન છે. અને મન જે લગામ ખેંચે છે એ કોણ છે? તો બુદ્ધિ. અને અહીંયા આ રથમાં તમે જોઈ શકો છો કે પાછળ સફેદ વસ્ત્રમાં જે બેઠો છે, કે જે રથમાં બેઠો છે, પણ એ જે ઘોડાઓ છે, ઇન્દ્રિય રૂપી ઘોડાઓ છે, એ બધી જગ્યાએ આમ તેમ દોડતા જાય તો શું થાય? જો લગામ કસેલી ન હોય તો ઘોડાઓ અહીંયા ત્યાં દોડે તો પછી રથનું શું હાલ થાય? અને એના ઉપર જે સવાર છે એનું શું હાલ થાય? આપણે બધાને ખબર છે. તો એટલા માટે જો આ ઘોડાઓ છે
એ મન રૂપી એની જે લગામ છે, એ જો બુદ્ધિ ચાલક જે બુદ્ધિ છે એ વ્યવસ્થિત આમ ખેંચીને રાખીને કે અહીંયા ત્યાં દોડવા ન દે પોતાની ઇન્દ્રિયોને, કે ચલો ભાઈ તમે સરખી રીતે કામ કરો, અને આમ લગામ ખેંચીને રાખીએ મન રૂપી જે લગામ છે એને, તો પછી રથ સારી રીતે પોતાના જે રાઈટ વે છે એમાં ચાલે. તો પછી જે આત્મા ત્યાં બેઠો છે એ રથમાં, એ હેરાન ન થાય. તો આપણે શું કરીએ છીએ કે આપણી આત્મા શું કામ હેરાન થાય છે? કારણ કે આપણા જે ઇન્દ્રિયો રૂપી જે ઘોડા છે એ બધી જગ્યાએ અલગ અલગ દિશામાં દોડ્યા કરે છે, એટલે આપણે હેરાન થઈએ છીએ કે આપણને બધું પોતાના માટે જે કંઈ પણ પોતાની ઇન્દ્રિય તૃપ્તિ માટે કરવાનું હોય છે. તો આપણને શું અહીંયા ઇસ્કોનમાં આપણા આચાર્યોએ શું ઉપદેશ આપેલું છે કે આપણે જે કંઈ પણ કરીએ છીએ તો આપણી ઇન્દ્રિયો જે છે એ આપણે ભગવાનની સેવામાં લગાડવાની છે. તો ઇન્દ્રિયો જો ભગવાનની સેવામાં લાગી જશે, જેમ કે હાથથી આપણે ભગવાન માટે પ્રસાદ બનાવવાનું, વિગ્રહ પૂજા કરવાની, પછી એ પ્રસાદ ભગવાનને અર્પણ કરવાનું, તો જીવાથી જે પ્રસાદ છે એ ગ્રહણ કરવાનું, કાનથી શ્રવણમ કરવાનું, ભગવાનના વિષયમાં ભગવાનની લીલાઓ સાંભળવાની, જે પવિત્ર જપ છે એ શ્રવણ કરવાનું, પછી નાકથી જે ભગવાનને ધરાવેલા પુષ્પો છે એ આપણે સૂંઘવાના, અને પગથી મંદિર જવા માટે યુઝ કરવાનું. એવી રીતે જે આપણી ઇન્દ્રિયો છે ને એની જો આપણે ભગવાનની સેવામાં લગાવીએ ને, કારણ કે ઇન્દ્રિયોને વશમાં કરવી તો ખૂબ જ મુશ્કેલ છે, પણ એને જો આપણે ડાયવર્ટ કરીએ, ભગવાનની સેવામાં લગાવીએ, તો પછી શું થાય એનાથી કે મન જે છે એ પણ ધીરે ધીરે ભગવાનની સેવામાં લાગી જશે, ઇન્દ્રિયો જો આપણે ભગવાનની સેવામાં લગાવીએ તો આવી રીતે આપણને અહીંયા શીખવાડવામાં આવે છે કે ઇન્દ્રિયોને ભગવાનની સેવામાં કેવી રીતે લગાડવાની. હરે કૃષ્ણ. એ રીતે હે મહાબાહુ અર્જુન, મનુષ્ય પોતાની ભૌતિક ઇન્દ્રિયો, મન તથા બુદ્ધિ ઉપર બુદ્ધિથી પર જાણીને અને મનને વિવેકયુક્ત આધ્યાત્મિક બુદ્ધિ કૃષ્ણ ભાવનામૃતથી સ્થિર કરીને આધ્યાત્મિક શક્તિ વડે આ સદા અતૃપ્ત કે અસંતોષી કામરૂપી શત્રુને જીતી લેવું જોઈએ. હવે આપણે જોઈએ ને કે જેટલી પણ આપણે કામના હોય ને, તો આપણને એમ થાય કે આ પૂરી થઈ જાય તો પછી બસ, પછી અમે ખુશ થઈશું. પણ જેટલી પણ આપણે આ ભૌતિક સંસારમાં એવું જ હોય છે કે જેટલી પણ આપણી કામનાઓ પૂરી થતી જાય ને, તો આપણને હજી ને હજી એ કામનાઓ જાગ્યા કરે. એવું નથી કે એકવાર આપણી આ ઈચ્છા પૂરી થઈ ગઈ તો પછી શાંત થઈ જશે. તો ભગવાન આપણને બતાવી રહ્યા છે કે એ કામરૂપી શત્રુને કેવી રીતે જીતવું. તો એને જયારે આપણે ભગવાનમાં કૃષ્ણ ભાવનામૃતમાં સ્થિર કરીએ, તો પછી આપણે એને આધ્યાત્મિક બનાવી શકીએ, અને પછી એ જ રીતે આપણે એ કામરૂપી જે શત્રુ છે એનાથી આપણે જીતી શકીશું. કારણ કે આપણે જોયું ને કે ભગવાને કીધું હતું કે કામરૂપી શત્રુના વડે જ આપણે જે પાપ કર્મો છે એના પ્રતિ પ્રેરાઈએ છીએ. તો કર્મનો કાયદો શું છે કે પુણ્ય કર્મો કર્યા છે, પવિત્ર કર્મો કર્યા છે, તો એની સારી પ્રતિક્રિયા આપણને મળશે. સ્વર્ગીય ગ્રહો, જે ઉચ્ચતર ગ્રહો છે એ આપણને મળશે. જો ખૂબ સારા આપણા કર્મો હોય તો આપણને ઉચ્ચતર ગ્રહો મળશે. પછી અશુભ કાર્યો છે, પાપ કર્મ કર્યા હોય તો એની ખરાબ પ્રતિક્રિયાઓ આવે, તો શું મળે? નરક ગ્રહો, જે નીચેના ખૂબ નિમ્નતર નરક ગ્રહો, એટલે કે યાતનાઓ ત્યાં ખૂબ જ સહન કરવી પડે છે. તો જેમ તમે વાવો છો તેમ તમે લણશો. તો એવી રીતે જે આપણી કહાવત છે, આપણા જીવનમાં તમામ સુખ અને દુઃખ આપણા ભૂતકાળના કર્મના કારણે છે. જે કંઈ પણ કર્મ આપણે કર્યા છે પહેલા, એના કારણે આપણને ઘણી વખત એવું થાય ને કે શું કામ આપણી સાથે આ ખરાબ થઈ રહ્યું છે. ત્યારે આપણે આવું વિચારવાનું કે આપણને જે ભોગવવામાં આવે છે એ કૃષ્ણ કેટલા દયાળુ છે, કે કૃષ્ણની કૃપાથી આપણને બસ એટલું જ દુઃખ પડ્યું છે. નહીતર આપણા કર્મો તો એવા છે કે ઘણું બધું આપણને ભોગવવામાં આવી શકે. તો આ કર્મનો કાયદો છે, જેનાથી કોઈ પણ છૂટી શકતું નથી. ખૂબ સારા કર્મ કરો તો ઉચ્ચ લોકમાં તમને સ્થાન મળે, અને ખરાબ કર્મ કરો તો નિમ્ન લોકમાં, નરક લોકમાં તમને જન્મ મળે. તો કૃષ્ણને બલિદાન તરીકે તમારી ફરજ બજાવો. તો હમણાં આપણે જેવી રીતે જોયું હતું, સતયુગ માટે ધ્યાન યોગ હતો, ત્રેતાયુગ માટે અગ્નિમાં એટલે કે હવનમાં બલિદાન આપવાનું હતું, દ્વાપર યુગ માટે મંદિર પૂજા હતી, અને કળિયુગ માટે છે હરે કૃષ્ણનો જાપ. તો જપ કરો અને ખુશ રહો. આ લેસન થી, આજે કર્મયોગથી આપણે આજે અધ્યાય શીખ્યા છીએ, તો એમાંથી આપણે જે ટેક અવે મેસેજ છે, કે એક મેસેજ જો આપણે કહી શકીએ કે કયું છે, તો આપણને એ ખબર પડે કે આપણને ભગવાનનો જે મંત્ર છે, હરે કૃષ્ણ મંત્ર, એનું આપણને જરૂરથી જપ કરવું જોઈએ. તો તમે બધા હવે અનમ્યુટ કરો અને મારી સાથે આ મંત્રનું એકવાર ઉચ્ચારણ કરો.
હરે કૃષ્ણ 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 હરે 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 રામ, હરે હરે રામ રામ, રામ રામ હરે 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 કૃષ્ણ એવરીવન. હરે કૃષ્ણ હરે કૃષ્ણ. તો આની સાથે આપણો આ જે કર્મયોગ નામનો ત્રીજો અધ્યાય છે એ સમાપ્ત થાય છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય, શ્રી નાથ કી જય. હરે કૃષ્ણ. તો હવે કોઈને આ અધ્યાયથી લગતું કોઈ પ્રશ્ન હોય તો તમે પ્રશ્ન પૂછી શકો છો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હું ડિસ્કનેક્ટ થયો તો કઈ ઇમ્પોર્ટન્ટ નથી ને? હા, યસ પ્રભુજી. હરે કૃષ્ણ. કોઈને કઈ પ્રશ્ન હોય તો હવે તમે પૂછી શકો છો.